નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર બહુ જ મહત્વનો ટોપિક વિશે વાત કરીશું। મિત્રો, રેશન કાર્ડ ધારકને તો 1000ની સહાય મળે જ છે, પરંતુ તે સિવાયના પણ 1000 રૂપિયા મળવાના છે। તે રૂપિયા મળવાનું ચાલુ છે। કોને મળશે, તમને મળેલ છે કે નહીં, નથી મળેલ તો શું તેનું કારણ છે, કઈ સહાયના તમને આ 1000 રૂપિયા મળે છે, તે તમામ માહિતી તમને આપશે। મિત્રો, લાઈવ પ્રૂફ આપીશ, 3 મેસેજ તમને બતાવીશ કે જેમના ખાતામાં 1000 રૂપિયા જમા થયા છે। આ સહાય રેશન કાર્ડની નથી, ખાસ ધ્યાન રાખજો। રેશન કાર્ડની સહાય અલગ છે, તેમાં લગભગ મળી ગયેલ છે, એના નથી મળ્યા તો તેના પાછળનું પણ પહેલાં આપણે કારણ જોઈશું। તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ। મિત્રો, સૌથી પહેલાં જોઈએ તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે અમને રેશન કાર્ડની સહાય મળેલ નથી 1000 રૂપિયા। તો અહીંયા તમે જોઈ શકો છો, સરકારે જાહેર કરેલી આ માહિતી છે। ડીબીટીના માધ્યમ દ્વારા અત્યાર સુધીમાં 50.52 લાખ એનએફએસએ લાભાર્થી છે, તેના બેંક ખાતામાં કુલ 505 કરોડ રૂપિયા સહાય જમા થઈ ગઈ છે। મિત્રો, આપને ખબર છે આ કુલ લાભાર્થી એનએફએસએની સંખ્યા 66 લાખ છે, તેમાંથી 50 લાખના ખાતામાં જમા થઈ ગઈ છે, એટલે બાકીના હજી 16 લાખ જેવા લાભાર્થીના ખાતામાં જમા નથી થઈ। તેના પાછળનું કારણ એ છે કે તેમનું આધાર કાર્ડ છે તે બેંક ખાતા સાથે લિંક નથી। જો ઘરના કોઈ પણ સભ્યો છે, રેશન કાર્ડની અંદર જે નામ છે તેમાંથી કોઈ પણનું આધાર કાર્ડ બેંક સાથે લિંક હશે તો તેમના ખાતામાં રૂપિયા જમા થઈ ગયા હશે। એટલે તમારા ઘરના તમામ ખાતામાં ચેક કરી લ્યો સભ્યોના, જો તેમના ખાતામાં જમા ન થયા હોય તો તમારા ગામમાં એક સર્વે કરે છે, તે રેશન કાર્ડની દુકાન, ગામના શિક્ષક કે મંત્રી દ્વારા સર્વે થાય છે, તે એક ફોર્મ ભરે છે, અથવા તો તમારી પાસેથી કેન્સલ ચેક, બેંક પાસબુકની નકલ અને આધાર કાર્ડ, મોબાઈલ નંબર લે છે, તેના આધારે તે માહિતી કલેક્ટ કરી બધી ડેટા એન્ટ્રી કરશે, ત્યારબાદ તમારા ખાતામાં રૂપિયા જમા થઈ જશે। એટલે ચિંતા કરવાની જરૂર નથી, વહેલા મોડા પણ તમારા ખાતામાં એ રૂપિયા જમા થઈ જશે। આ તો જેને બધા મિત્રોને પ્રશ્ન હતો કે મારે રૂપિયા જમા નથી થયા તેની વાત છે। પણ હવે જોઈએ કે જે આ નવી સહાય છે 1000 રૂપિયાની, એ કેને મળે છે, તમને મળી છે કે નહીં, કેને મળશે તે માહિતી જોઈએ। મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, જે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ પેકેજ અને મુખ્યમંત્રી ગરીબ કલ્યાણ પેકેજ બંને મળીને 6210 કરોડનું પેકેજ હતું। એની અંદર પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ પેકેજ છે તે 3950 કરોડનું પેકેજ હતું, અને મુખ્યમંત્રી ગરીબ કલ્યાણ પેકેજ છે એ 2259 કરોડનું પેકેજ હતું। આના હેઠળ તમને રૂપિયા મળે છે। હવે આગળ આપણે વિસ્તૃત માહિતી જોઈએ। અહીંયા પણ તમે જોઈ શકો છો, મોદી સરકારે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત 3950 કરોડનું પેકેજ ફાળવ્યું। ડીબીટી દ્વારા સંપૂર્ણ પારદર્શકતા સાથે આ રકમ સીધી તમારા બેંક ખાતામાં જમા થાય છે, એટલે આ રકમ આ યોજના હેઠળ જમા થાય છે। હવે જોઈશે, તમને પ્રૂફ પણ બતાવશે અને કઈ રકમ છે તે પણ આપણે જોઈશું। અહીંયા તમે જોઈ શકો છો, મહિલા જનધન ખાતાની અંદર 500 રકમ જમા થવાની છે, 3 મહિના સુધી જમા થવાની છે, અને આ ખાસ કે ગંગા સ્વરૂપ બહેનો, દિવ્યાંગો અને વૃદ્ધો છે તેવા લાભાર્થીની સંખ્યા 6.90 લાખ છે, તેના 78.44 કરોડ રૂપિયા સરકારે ટ્રાન્સફર કર્યા છે। આ 1000ની સહાય છે। જો ગંગા સ્વરૂપ બહેનો હોય તે, દિવ્યાંગો અને વૃદ્ધ છે, અને ખેડૂત અને પીએમ કિસાનનો હપ્તો છે એ 2000નો છે, એટલે એના હેઠળ આવતા નથી। અને આ પણ ખાસ ગરીબ અને શ્રમિકો માટે જે 68 લાખ લાભાર્થી છે તેના ખાતામાં 1182 કરોડ રૂપિયા જમા કરાવ્યા છે। એટલે જે 1000ની સહાય જમા થઈ છે એ કાં તો ગંગા સ્વરૂપ બહેનો, દિવ્યાંગો અને વૃદ્ધો છે તેમના ખાતામાં જે 6.90 લાખ લાભાર્થી છે, અથવા તો ગરીબો અને શ્રમિકો માટે જે 68 લાખ લાભાર્થી છે તેમના ખાતામાં 1000 જમા થયા છે। અહીંયા પણ તમે જોઈ શકો છો, ડીબીટીના માધ્યમથી લગભગ 33.14 કરોડ લાભાર્થીઓ છે, તેમના ખાતામાં 31,235 કરોડ રૂપિયા છે તે સીધા તમારા ખાતામાં જમા કરવામાં આવ્યા છે, એટલે આના હેઠળ પણ તમારા ખાતામાં રૂપિયા જમા થયા છે। હવે મિત્રો, આપણે આ લાઈવ 3 મેસેજ તમે જોઈ શકો છો। આ મેસેજની અંદર તમે 3 મેસેજ અહીંયા જોઈ શકો છો। આ મેસેજનો આપણે અર્થ સમજીએ। અલગ અલગ તારીખના મેસેજ છે, 22 તારીખ, 27 તારીખ અને 4 તારીખનો, એટલે કે હજી સુધી તમે આ રૂપિયા જમા થવાનું ચાલુ જ છે। 4 તારીખનો પણ લેટેસ્ટ મેસેજ છે। હવે અહીંયા જોઈ શકો છો, ડીબીટી એટલે ડાયરેક્ટ બેનિફિશિયલ ટ્રાન્સફર, મનરેગા, પીએમ કિસાન, સ્ટેટ ગવર્મેન્ટ, અધર પેમેન્ટ, એટલે કે આ એક એસએમએસનું ફોર્મેટ છે
જે દરેકને આવો મેસેજ મળે છે જેના ખાતામાં 1000 રૂપિયા જમા થાય છે તે, એટલે કે તમારે મનરેગાના હેઠળ હોય, પીએમ કિસાનના હેઠળ હોય, સ્ટેટ ગવર્મેન્ટ અથવા તો બીજું પેમેન્ટ. આપણે જોયું વિડીયોમાં અગાઉ કે ગરીબ કલ્યાણ પેકેજ અંતર્ગત જે રૂપિયા જમા થયા છે તેમાંથી પણ કોઈ પણ હોઈ શકે, એટલે અધર પેમેન્ટ. આ પેમેન્ટ સ્વરૂપે 1000 રૂપિયા જમા થયા છે. હવે આ કેને મળે છે તે પણ આપણે આગળ વિડીયોમાં જોયા કે વૃદ્ધ હોય, ગરીબ હોય, શ્રમિક છે તેમને મળે છે. તમે અગાઉ ક્યારેય પણ સરકારની આવી યોજનામાં ફોર્મ ભર્યા હોય તો સરકાર પાસે તે ડેટા હોય છે. જેની પાસે જમીન ઓછી છે, જે મજૂરી કામ કરે છે, સરકાર દ્વારા અગાઉ આવી સહાયનો લાભ મળ્યો છે, તે સરકાર પાસે ડેટા છે, તેના આધારે 1000ની સહાય જમા કરે છે. એટલે આ રેશન કાર્ડની સહાય નથી, તે ખાસ તમે સમજી લેજો. અને ધીમે ધીમે આ પ્રોસેસ ચાલુ છે, મળી રહી છે. મિત્રો, જો તમને મળી હોય તો તમે કોમેન્ટ દ્વારા જણાવજો, અથવા તો તમે ગરીબ, શ્રમિક કે આવી કેટેગરીની અંદર આવતા હોય ને હજી સુધી તમને મળેલ નથી તો પણ તમે કોમેન્ટ દ્વારા જણાવજો, જેથી ખબર પડે. મિત્રો, જે આ લેટેસ્ટ માહિતી હતી તે તમારા સુધી પહોંચાડી છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.